પ્યોરિફાયર મશીન છે. પાવર કેબલથી ઓપરેટ થાય છે. ડિસ્ટન્ટ ઓપરેટિંગ માટે રિમોટ કંટ્રોલ છે. એક યુઝર મેન્યુઅલ આવે છે. મશીનની અંદર 3 ફિલ્ટર હોય છે. સાઈડમાં ગેટ્સ આપેલી છે જ્યાંથી એર અંદર જશે અને ઉપર વિન્ડોઝ આપેલી છે જ્યાંથી એર બહાર નીકળશે. મશીન ઓપન કરવા માટે આપણે જેન્ટલી સાઈડમાંથી પુશ કરીને ઓપન કરી શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ મશીનની અંદર 3 ફિલ્ટર્સ છે. પહેલું છે એ હેપા ફિલ્ટર છે, બીજું છે એ કાર્બન ફિલ્ટર છે અને ત્રીજું કેટાલિસ્ટ ફિલ્ટર છે. એ પ્લાસ્ટિકમાં હોય છે. આપણે પ્લાસ્ટિક કવરિંગ ઓપન કરીને એને ફિક્સ કરવાના હોય છે અંદર. અને ફિક્સ કર્યા પછી અહીંયા 2 હોલ્સ આપેલા છે જ્યાં આપણે બોડી કવર ફિક્સ કરીને આપણે એને ક્લોઝ કરીશું. પાવર કેબલ છે જેનાથી મશીન ચાલુ થશે. આપણે પ્લગ ઇન કરીશું પાવર કેબલ, સ્વિચ ઓન કરીશું. ઓન ઓફ સ્વિચ છે. સેમ સ્વિચથી મશીન ઓન બી થશે અને ઓફ બી થશે. આપણે અત્યારે મશીન ઓન કર્યું છે. ફેન એર ઇન્ડિકેશન કરે છે, એર આઉટપુટ. આ જે ટાવર્સ જેવો દેખાય છે એ સ્પીડ ઇન્ડિકેટ કરે છે. આ મિનિમમ સ્પીડ છે, આ રેગ્યુલર સ્પીડ છે અને આ મેક્સિમમ સ્પીડ છે. સાઈડમાં 2 ડેશ છે એ ટાઈમર ઇન્ડિકેટ કરશે. 1 આવરથી 8 આવર્સ સુધી આપણે મશીનમાં ટાઈમર સેટ કરી શકીએ. પછી પેટર્ન છે જ્યાંથી આપણે અલગ અલગ મોડ સેટ કરી શકીએ. આ અત્યારે ઓટોમેટિક મોડ છે. પછી આવશે સ્લીપ મોડ. આપણે રાતે સ્લીપ મોડ ઉપર મશીનને રાખી શકીએ જ્યારે બ્રાઇટનેસ ઓછી હશે અને મશીન વર્કિંગ કન્ડિશનમાં હશે. પછી છે પ્યોરિફિકેશન મોડ. અત્યારે આપણે ઓરેન્જ લાઇટ છે ઉપર ઇન્ડિકેટ થાય છે એ રૂમની પ્યોરિફિકેશનની ઇન્ડિકેટ થાય છે કે રૂમ અત્યારે ટોટલી પ્યોરિફાઈ નથી. જ્યારે અહીંયા બ્લુ લાઇટ ઇન્ડિકેટ થશે ત્યારે રૂમ પ્યોરિફાઈ થઈ ગયો હશે. પછી છે સ્ટરીલાઇઝેશન. સ્ટરીલાઇઝેશન રૂમને સ્ટરીલાઇઝ કરશે. જમ્સ હશે એને ડિસ્ટ્રોય કરશે. જમ્સ યુવી લાઇટથી ડિસ્ટ્રોય થશે. જે અંદર આપણે યુવી લાઇટ આપેલું છે. પછી છે આયન. આયન છે એ રેડિયેશનને બેલેન્સ કરશે. નેગેટિવ આયન્સને બહાર થ્રો કરીને એને ક્લિયર કરશે ને રેડિયેશન ઓછું કરશે, બેલેન્સ કરશે જે બીજા મશીનમાંથી નીકળતું હોય છે.